પ્રમાણ આવશે એટલે આપણે પ્રાર્થના કરવી પડશે.
છો અને આપણે ભક્ત સેવા માનવ સેવા. નાજી સાહેબ કહે છે સાધનાઓ ખૂબ કીધી નાજી કે મેં આ વિશ્વમાં સાધનાઓ ખૂબ કીધી નાજીર કે મેં આ વિશ્વમાં પણ માનવીને કદી પ્રભુ થતા જોયા નથી. માણા કદાચ એવો વિચાર કરતો હું ભગવાન બની જાવ તો એ આપણા વિચારની કલ્પના છે. માનવીને કદી મેં પ્રભુ થતા જોયા નથી. આંસુઓને આંખમાં ફરી જતા જોયા નથી. એમ બે હાથ જોડી પ્રાર્થના કરી બાપાને કે આવો ને આવો પાછો માનવ અવતાર આપજી. આમાં બેલેન્સ વધે, ભક્તિ કરીએ કો, ભજન કરીએ કો, સેવા કરીએ કો, જાત્રા કરીએ કો, આ ખોટું ધન ભેગું કરવું એ થઈ શકે પણ કોઈ કીએ નહીં. બોલો ભેગું કેટલું કંઈક કર્યું હોય ને કોઈ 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 કીધું નથી કે મારી પાસે આટલું પડ્યું છે. ખોટું છે તોય હોય, આ મહાપુરુષો પાસે તો સાચું ધન છે. એ તો હાવ ન કે આપણે ખોટું ધન ભેગું કરીને બેઠા છે એ કહેતા નથી તો સાચા ધન વરાય કે ન. બસ એને નજીક જાઓ તો તમને ખૂબ હળવાશ, ખૂબ આનંદ. આપણું ધન, આપણી સંપત્તિ, આપણું જીવન એને કે રસ્તે હાકવું ને એનો માર્ગ બતાવે. લાખાજીને કીધું એ લાખા આની ખુશી તો મારા મેરમ ગુરુને હાથ, આ કબુદીના કમાડીયાના તાળા દીધાસ ને એને તો મારો ગુરુ આવે ને તો આ તાળા ઉઘડે. આવા મહાપુરુષો પાસે રહી કાયમ પ્રાર્થના કરી જગતનું કલ્યાણ થાય, બધાયનું કલ્યાણ થાય. આત્મા સો પરમાત્મા બધાયમાં મારો રામ બિરાજે છે અને રામ આમ હવે અટણે જાગ્રત નહીં જોવા મળે આપણને. ભગવાન બહુ ભક્તિ થાય ને બહુ ભજન હોય છે દર્શનની દેહ એ પણ એની મોજ માથે છે. વાલો મારો રીજે પોતાની મોજ, એવી ભક્તિ કરો કે રીજી જાય તો એની મોજ. આરતી કરું મારા હરિગુરુ સંગ તાયા સર્વે થંગ ચોરાસી ના ભંગ હરિગુરુ દેવ ની આરતી. એમાં રીજે ઉકા કામ કરી તો નો આપે દર્શન નો આપે. લંકામાં ભગવાન કૃષ્ણ અને પાંડવ ગયા, અર્જુન ભીમ અને દાદા જ્યાં બેઠેલા હનુમાનજી મહારાજ બુઢિયું રૂપ ધારણ કર્યું, દાદા ચોકીએ બેઠા છે. એમાં અર્જુને ને પૂછ દાદાનું આડું પીડ્યું છે આમ રસ્તામાં. ભગવાને ભીમને કીધું તમે જાઓ ને આ દાદાને કયું પૂછડું હટાવી દે થોડોક અને આપણે લંકામાં વહી જઈએ. તો ભીમ ગયા તાકાત લગાવી બળ, એ રુદ્ર અવતાર હતા પણ આ મોટા ભાઈ એ ખબર નહોતી. જોજો ભક્ત માટે ભગવાન શું કરે છે એમ એ વાત છે. તેવી આપણી ભાવના પછી પૂછણે એમ હલ્યું નહીં, કઈ થાકી ગયા ભીમ પોતે. ભગવાન હા હું જોયું તો આવતા રહ્યું, ભગવાન ઈશારો કર્યો આવતા રહ્યું. અર્જુને કીધું તમે જાઓ. અર્જુન કે પ્રભુ ભીમભાઈ થી કામ નું પૈતી મારતી તો પતે જ નહીં, મને તો રહેવા જ દો. ખુદ ઠાકર ઉતર્યા દ્વારકાધીશ પોતે રથે ઠા ઉતરીને કીધું દાદા પૂછડું હટાવી લ્યો. દાદા એ પ્રશ્ન કર્યો ભગવાન ને તમે કોણ છો કે જેને તમે ભજો છો ઈ કે ઈ આવવાનો હતા એ તમારી જેમ નહી, મારો ભગવાન તો રામ તો વન વસ્ત્ર વલ્ક ધારીને એક ધનુષ એક બાણ એવા મારા ભગવાન હતા. મર્યાદા પુરુષો તો મારો રામ હતો, આપ તો કોઈક મહારાજવી લાગો ને એવા લાગો છો. પ્રભુ કે એમ તો તમે માનશો તક આ તો હું માનીશ, તમે ઈચ્છો તક આ હું ઈચ્છો. કિત મોરલી કિત ચંદ્રિકા કિત ગોપી જન કે સંગ અપને જનો કે કારણે શ્રી કૃષ્ણ ભય રઘુના. કૃષ્ણ માંથી રામ એમ કદાચ ભાવના વધી જાય તો એ દર્શન બધા આવે. કોઈ આમાં કઈ કોઈ ગયા નથી, હજી 33 કોટી દેવતાઓ છે પણ આપણી પાસે ટાઈમ હોવો જોઈએ. ભજન કરવાનો, ભક્તિ કરવાનો, સેવા કરવાનો, સ્મરણ કરવાનો એવું બધું ટાઈમ કાઢવો પડે, કલાક બે કલાક અડધી કલાક. ભાવથી હૃદયથી જેના કરો પછી ગણપતિ બાપાની સ્થાપના કરી બરાબર.